31 ડિસેમ્બરની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને દારૂબંધીના અમલ માટે પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. દારૂડિયાઓને પકડી પાડવા માટે પોલીસે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. 31ની પાર્ટી, હોટેલ, ફાર્મ હાઉસ, મુખ્ય બજારો અને શોપિંગ મોલ ઉપર પોલીસની બાજ નજર રહેશે. દારૂડિયાઓને અહીં પાઠ ભણાવવા માટે 600 બ્રેથ એનાલાઇઝર પણ પોલીસને આપવામાં આવ્યા છે. શહેરના 1000 સીસીટીવી કેમેરાની મદદથી 134 પોઈન્ટ ઉપર પોલીસની બાજ નજર રહેશે. પશ્ચિમ વિસ્તારમાં 84 ચેકિંગ પોઈન્ટ અને પૂર્વ વિસ્તારમાં 50 ચેકિંગ પોઈન્ટ રાખવામાં આવ્યા છે. મોડી રાત સુધી શહેરમાં ઠેર ઠેર ચેકિંગ ચાલુ રહેશે. 8000થી વધુ પોલીસ જવાનો, 650 બાઇકર્સ તૈનાત કરવામાં આવ્યા છે. તો મહિલા સ્કવોડની 49 જેટલી ટીમ પણ બનાવવામાં આવી છે. પોલીસની 30 ટીમો સતત અહીં રાઉન્ડ ધ ક્લોક પેટ્રોલિંગ કરશે. તો આપણે જણાવી દઈએ કે એક્શન પ્લાન અહીં પોલીસ તરફથી બની ચૂક્યો છે. દારૂબંધીના અમલ માટે પોલીસ આજે સજ્જડ કાર્યવાહી કરશે. લગભગ 600થી વધુ જેટલા બ્રેથ એનાલાઇઝર અમદાવાદ પોલીસને આપવામાં આવ્યા છે. તો આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું TV9ના સંવાદદાતા બળદેવ સુથાર પાસેથી, જેઓ સુરતથી જોડાયા છે. બળદેવ, અમદાવાદમાં તો એક્શન પ્લાન પોલીસ તરફથી તૈયાર થઈ ચૂક્યો છે, સુરતની વાત કરીએ, સુરતમાં પોલીસ તરફથી કયા પ્રકારના, કહી શકાય કે આગોતરા પ્લાન અહીં બનાવી લેવામાં આવ્યા છે 31ની ઉજવણીને લઈને? બળદેવ, ચિત્ર, ચોક્કસપણે સુરત પોલીસ જ્યારે આજે 31 છે ત્યારે લોકો ધૂમધામથી આનું ઉજવણી કરશે. તેને લઈને સુરત પોલીસ એક્શનમાં આવી ગઈ છે. અગાઉ ચેતીના ભાગરૂપે સુરત પોલીસની અલગ અલગ SOG, DCB, PCBની ટીમો ઉપરાંત સ્થાનિક પોલીસની ટીમો જે કામે લાગી છે. કારણ કે જે મહત્વના જે વિસ્તારો છે, બસ સ્ટેન્ડ છે, રેલવે સ્ટેશન છે, તે વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ડોગ સ્કવોડની મદદ પણ લેવામાં આવી રહી છે. કારણ કે કોઈ રીતનું કોઈ જે દારૂ છે અથવા તો કોઈ બીજા દ્રવ્યો ન મળી આવે તેના માટેની સતત કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલમાં આપણે દ્રશ્યો જે TV9 ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકીએ છીએ કે જે પોલીસની ટીમો છે જે ચેકિંગ હાથ ધરી છે. કારણ કે જે બહારથી આવતા લોકોને ખાસ કરીને ચેકિંગ હાથ ધરવામાં આવે છે. કારણ કે બહારથી કોઈ દારૂબંધી હોવા છતાં પણ જો બહારથી દારૂ લાવવામાં આવે છે અથવા તો કોઈ દ્રવ્યો લાવવામાં આવે છે તેના માટે પોલીસ તપાસ કરી રહી છે. અને આજે આખો દિવસ પોલીસનો અલગ અલગ રાઉન્ડઅપ રહેશે. ખાસ કરીને જે ડુમ્મસ વિસ્તારનો જે ડુમ્મસ રોડ કહેવાય છે ત્યાં પણ પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો સતત રાઉન્ડ ઉપર રહેશે. જ્યારે વધુ મહિલાની વાત કરવા તો મહિલાઓની સુરક્ષાઓ અને જ્યારે બાઇક ઉપર સ્ટન્ટ મારતા હોય છે તે વ્યક્તિઓને ઉપર નજર રાખવા માટે ખાનગી ડ્રેસની અંદર પણ પોલીસ સતત વોચમાં રહેશે. હાલમાં આપણે જે રીતે દ્રશ્યો જોઈ શકીએ છીએ કે ડોગ સ્કવોડ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે, SOGની ટીમ છે, જે બસ સ્ટેન્ડ છે, રેલવે સ્ટેશન છે, આજુબાજુની જે હોટલો છે ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કારણ કે કોઈ વસ્તુ મળી આવે તો તેની સામે કાર્યવાહી હાથ ધરશે. ઉપરાંત ચિત્રા, જે રાત્રિના દરમિયાન કોઈ પોલીસ અથવા તો કોઈ વ્યક્તિ પીધેલી હાલતમાં દેખાતો તો તેની સ્પોટ ઉપર જ તપાસ થશે, જે મશીન છે, અને બાદમાં તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને તેની સામે ગુનો નોંધવામાં પણ આવશે. ચિત્રા, બિલકુલ આભાર બળદેવ સમગ્ર મામલે જાણકારી આપવા બદલ. તો સુરતમાં પણ તમામે તમામ જે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ્સ છે ત્યાં પોલીસ તરફથી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને પોલીસ પોઈન્ટ્સ અહીં બનાવવામાં આવ્યા છે અને વાહનોની સઘન તપાસ અહીં થઈ રહી છે. તો અમદાવાદમાં 31 ડિસેમ્બરને લઈને પોલીસ સતર્ક બની ગઈ છે. દારૂબંધીના કાયદાનો કડક અમલ કરાવવા અને દારૂ પીને ફરતા લોકોને પકડવા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. અમદાવાદમાં 124 બ્રેથ એનાલાઇઝર પોઈન્ટ ઉભા કરવામાં આવ્યા છે. આ બ્રેથ એનાલાઇઝર થકી વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવશે. આ બ્રેથ એનાલાઇઝર પોઈન્ટ થકી પોલીસ નશાખોરોને ઝડપી પાડવાના મૂળમાં છે. તો 31 ડિસેમ્બરને લઈને સમગ્ર ગુજરાતમાં પોલીસ તંત્ર એક્શનમાં આવી ગયું છે, ત્યારે વડોદરા પોલીસે પણ આ અંગે કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા પોલીસે શહેરના તમામ 55 પોઈન્ટ્સ ઉપર નાકાબંધી કરી તપાસ હાથ ધરી. શહેરમાં કોઈપણ પ્રકારનો નશીલો પદાર્થ ઘૂસે નહીં તે માટે કવાયત હાથ ધરવામાં આવી છે. શહેરના 1000 જેટલા પોલીસકર્મીઓ સહિત SOG અને ક્રાઇમ બ્રાન્ચને તપાસ માટે જુદી જુદી જગ્યાએ મૂકવામાં આવ્યા છે. શહેરના તમામ ચેકપોઈન્ટ્સ ઉપર પોલીસ દ્વારા વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેર પોલીસ દ્વારા કુલ 55 પોઈન્ટ ઉપર પોલીસના જવાનો ડિપ્લોય કરવામાં આવશે. તેની સાથે તમામ 11 ચેકપોસ્ટ ઉપર પણ પોલીસ અધિકારીના જવાનો રહેશે, જે બ્રેથ એનાલિસિસ સાથે સતત ચેકિંગ કરતા રહેશે. કુલ 1000 જેટલા અધિકારી અને કર્મચારીઓનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે, જેમાં મહિલા પોલીસ, ટ્રાફિક પોલીસ અને સાદા ડ્રેસમાં પોલીસ રહેશે, જેથી ટોળામાં કે એમાં છેડતી જે ચેઇન સ્નેચિંગ, પર્સ સ્નેચિંગ વગેરેના બનાવો ના બને એના માટે સાદા ડ્રેસમાં પોલીસ રહેશે અને એની સાથે જ સઘન ચેકિંગ.